જય શ્રી કૃષ્ણ, જેનીસ કિચનમાં આપ સૌનું સ્વાગત છે। તો ફ્રેન્ડ્સ, અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે અને જો અચાનક જ હાંડવો ખાવાનું મન થાય અને દાળ ચોખા પણ ના પલાળેલા હોય તો ત્યારે શું કરવું? તો આજે આપણે બનાવવાના છીએ દાળ ચોખા પલાળવાની ઝંઝટ પણ ના રહે અને ઇન્સ્ટન્ટ હાંડવો પણ બની જાય, અને એ પણ માત્ર 20 થી 25 મિનિટની અંદર। તો ચાલો આજે આપણે બનાવીએ ઇન્સ્ટન્ટ હાંડવો। તો સૌથી પહેલાં તો મેં આ 400 ગ્રામ છે ને રવો લીધો છે, ઝીણો આવે છે। હવે આની અંદર શું શું નાખવાનું એ હું તમને બતાવું। તો સૌથી પહેલાં તો વેજીટેબલમાં મેં છે ને આ કોબી લીધી છે, પાતળી પાતળી સમારી લીધી છે, 1 વાટકી લીધી છે। વેજીટેબલ તમને જેટલા ફાવે એ પ્રમાણે નાખી શકાય, જેટલા વધારે વેજીટેબલ હોય એટલું સરસ લાગે। તો અત્યારે કોબી જ લીધી છે આટલી, અને એક નાનો ટુકડો દૂધીનો છીણેલો છે। દૂધી નાખવાથી છે ને હાંડવો એકદમ સરસ અંદરથી પોચો અને બહારથી ક્રિસ્પી સરસ થાય। તો આટલી દૂધી લીધી છે। હવે 2 ચમચી જેટલું આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે। 1 તીખી મરચી અને 1 મોળું મરચું લીધું છે, એ નાખશું। 1 વાટકી જેટલી આ દેશી કોથમીર આવે છે, દેશી ધાણા, એ લીધા છે। આની સુગંધ બહુ સરસ આવે, કોથમીર વધારે નાખો ને એટલે બહુ સરસ બને। અડધી ચમચી જેટલી હળદર લીધી છે કલર માટે। 5 ચમચી જેટલું આપણે આખું જીરું લઈશું। સ્વાદ પ્રમાણે મીઠું। હવે આ બધી જ વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી લેવાની છે। બધા એ મસાલા જે નાખેલા છે એ પણ સરસ મિક્સ થઈ જાય, નહીંતર એવું થાય કે ઘણી વખત મીઠું એક જ જગ્યાએ રહી જાય તો ક્યાંક આપણે વધારે પડતો ખારો સ્વાદ આવે, અમુક જગ્યાએ મોળું લાગે એવું થાય। એટલે મસાલા પહેલાં મિક્સ થઈ જાય ને એ રીતે મિક્સ કરી લઈએ। અને દૂધીનું પણ પાણી છૂટે એટલે પછી આપણે આમાં લિક્વિડ કેટલું નાખવું ને એ ખબર પડે। બસ મિક્સ થઈ ગયું છે સરસ। હવે આ છે ને મેં ખાટી છાશ લીધી છે, તમારે દહીંનો ઉપયોગ કરવો હોય તો દહીંનો ઉપયોગ પણ કરી શકાય, પણ હું ખાટી છાશનો જ ઉપયોગ કરું છું હાંડવો બનાવું ને ત્યારે। તો 1 ગ્લાસ લીધી છે, આપણે જેમ જેમ જરૂર પડે એમ એડ કરતા જઈશું। અત્યારે પહેલાં અડધો ગ્લાસ એડ કરીએ, એટલી મિક્સ થઈ જાય, પછી જરૂર પડે તો બીજી નાખીશું। હાંડવો બનાવતી વખતે દહીં કે છાશ જે પણ લ્યો તો એ ખાટું હોવું જોઈએ, એટલે સરસ હાંડવો બને। ઘણા આમાં ખાંડ પણ નાખતા હોય છે, ખાટો મીઠો થાય એવો, પણ હું ખાંડનો ઉપયોગ નથી કરતી, કેમ કે મારા ઘરમાં ગળપણવાળું વસ્તુ ઓછી પસંદ કરે છે। હજી આપણે એડ કરતા જઈશું। આનું બહુ ઢીલું પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, મીડિયમ રહે એવું બેટર બનાવવાનું છે। આ બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે અને આ રીતનું આપણે બેટર બનાવ્યું છે, બહુ ઢીલું પણ નહીં અને બહુ કઠણ પણ નહીં। તો હવે આને આપણે 5-1 મિનિટ છે ને રેસ્ટ આપીશું, કારણ કે રવો નાખેલો છે, રવો થોડો ફૂલી જાય ત્યાં સુધી રેસ્ટ આપીએ। 10 મિનિટ થઈ ગઈ છે અને આ બેટર સરસ સેટ થઈ ગયું છે। જો આમાં પાણી કે છાશ કે દહીં કાંઈ પણ નાખવાની જરૂર નથી, સરસ થઈ ગયું છે। હવે આપણે આમાં નાખીશું 1 ચમચી ઈનો। ઈનોની જગ્યાએ તમારે સોડાનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય, પણ હું ઈનોનો જ ઉપયોગ કરું છું। આ મેં 1 ચમચી લીધો છે। હવે ઈનોને આપણે એક્ટિવ કરવા માટે 1 ચમચી જેટલું પાણી એડ કરીશું, સરસ મિક્સ કરી લઈએ। આમાંથી આપણે 2 હાંડવા બનાવશું, કેમ કે હું મોટી સાઈઝના બનાવીશ અને થોડાક જાડા બનાવીશ। જો પાતળા અને નાની સાઈઝના કરવા હોય તો વધારે થાય। બસ ઈનો મિક્સ થઈ ગયો ને મેં છે ને પેન પણ મૂકી જ દીધું છે ગરમ, કારણ કે ઈનો નાખ્યા પછી તરત જ બનાવીએ તો સારું, એટલે પેન ગરમ થઈ જ ગયું છે। બસ આ ઈનો સરસ મિક્સ થઈ ગયો। 3 ચમચી જેટલું તેલ નાખશું।
તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રાઈ નાખશું. ઘણા લોકો રાઈ નથી નાખતા હોતા, પણ રાઈવાળો હાંડવો મને ફાવે છે એટલે હું નાખું છું. રાઈ ફૂટી ગઈ છે. હવે 1 ચમચી જેટલા સફેદ તલ નાખીશું અને સાથે જ 1 ચપટી જેટલી હિંગ નાખશું. 8 થી 10 લીમડાના પત્તા નાખીશું. હવે ગેસનો તાપ ધીમો રાખશું અને 3 થી 4 ચમચા ભરીને આપણે હાંડવાનું બેટર નાખશું. આ પેનમાં આવશે ને એટલું નાખશું. આપણે 2 હાંડવા બનાવવાના છે, એ પ્રમાણે નાખીશું. ગેસનો તાપ એકદમ ધીમો રાખવાનો છે. હવે આને 10 મિનિટ સુધી આપણે ધીમા તાપે પાકવા દેવાના છે. જ્યાં સુધી નીચેની સાઈડ ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આને ફેરવવાનો નથી. નીચેથી ક્રિસ્પી થઈ જાય અને ઉપરથી પણ કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી થવા દઈશું. પછી જ આને સાઈડ ચેન્જ કરવાની છે. તો આને છે ને આપણે ઢાંકી દઈશું. 10 મિનિટ પછી ચેક કરીએ. 10 મિનિટ થઈ ગઈ છે અને ચેક કરી લઈએ હાંડવો થઈ ગયો છે કે નહીં. ઉપરથી જોઈ લઈએ. હાથમાં ચોટતો નથી એટલે ઉપરથી પણ સરસ થઈ ગયું છે. અને નીચે પણ ચેક કરી લઈએ. નીચેથી પણ સરસ કલર આવી ગયો છે. હવે આને આપણે સાઈડ ચેન્જ કરવાની છે. આની ઉપર આપણે ઢાંકણ મૂકી અને પેલા લઈ લઈશું અને આને ડબલ વઘાર કરવાનો છે. ફરીથી પણ વઘાર કરીશું. તો આ ઢાંકેલી પ્લેટ હતી એ જ આપણે ઉપર રાખી દઈશું. આ ગરમ હોય એટલે નીચે આપણે કંઈક રાખીશું કાપડ અને આને ફેરવવાનું છે. ગેસ ઓફ કરી દીધો છે. બસ જો ફેરવાઈ ગયો. એક સાઈડથી આવો થયો છે. હવે પાછું પેન મૂકી અને ફરીથી બીજો વઘાર કરીશું અને પાછો હાંડવો એમાં મૂકીશું. પાછું થોડું તેલ નાખીશું. 1 ચમચી જેટલું જ નાખીશું. એક સાઈડ આપણે વધારે નાખ્યું હતું ને એટલે વધારે નહીં નાખીએ. ફરીવાર પાછા આપણે રાઈ, તલ, હિંગ જે કાંઈ નાખ્યું હતું ફરીથી વઘાર કરીશું. લીમડાના પાન નાખીશું. હવે આપણે આમાં ધ્યાનથી હાંડવો રાખી દઈશું કે નહીં. ફેરવવાનું છે ને એ જ અઘરું હોય છે. હવે પાછો ધીમા તાપે આપણે આને 10 મિનિટ થવા દઈશું અને ઉપરથી ઢાંકી દઈએ. બસ 10 મિનિટ પછી આ હાંડવો તૈયાર. પાછી 10 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે પાછું ફરીથી ચેક કરી લઈએ. હાંડવો છે ને હવે 2 સાઈડથી સરસ ક્રિસ્પી થઈ ગયો છે. એકદમ ક્રિસ્પી થયો છે સરસ. હવે પ્લેટમાં લઈ લઈએ અને કટ કરીએ. બહુ મસ્ત સુગંધ તો એટલી સરસ આવે છે અને બહુ મસ્ત બન્યો છે. મોટી પ્લેટમાં લઈ લઈએ એટલે કટિંગ કરતા ફાવે. મસ્ત ક્રિસ્પી થઈ ગયો છે એકદમ. અને સોસ સાથે અથવા ગ્રીન ચટણી સાથે ખાઈને તો બહુ મસ્ત લાગે. જો નજીકથી પણ બતાવું. એકદમ સરસ ક્રિસ્પી થયો છે. ચાલો કટ કરી લઈએ. પીઝા કટરથી જ કટ કરીશું. એક જ સાઈડથી કટ કરીશું. એક પીસ કાઢીએ અત્યારે. બહુ ક્રિસ્પી છે નીચેથી. જો અવાજ આવે એના ઉપરથી જ ખબર પડે ક્રિસ્પી છે એકદમ અને અંદરથી સોફ્ટ પાછો. તો હાંડવાનો પીસ કાઢીને પણ તમને બતાવું કે જો એકદમ સરસ બન્યો છે. બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ. અને આ હાંડવો તમે સોસ સાથે, ચટણી સાથે અથવા તો ગરમા ગરમ ચા સાથે ખાઓ એટલે બહુ મજા આવશે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ બાજુમાં આપેલા બેલ આઇકોન પણ દબાવજો જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી હશે તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.